नमस्कार एंड गुजरात न्यूज में आपनो स्वागत छे ने तमारी साथे गुजरात सरकार खेडूतो माटे हमेशा मददरूप अने चिंता करनार जूनागढ़ जिल्लाना केशोद खाते डॉक्टर आंबेडकर अत्योदय विकास निगमना चेरमेन गौतम गेडिया धारासभ्य माजी धारासभ्य कार्यकर्ताओ अने खेडूतोनी उपस्थिति में खेडूतोना हित माटे अने खेडूतोना लाभ आधारित खेती अने प्राकृतिक खेती आत्मनिर्भर पैकेज अंतर्गत प्राकृतिक खेती करता खेडूतो माटे सात पगला खेडूत कल्याणना कार्यक्रमनुं आयोजन करवामां आव्युं हतुं। धरतीपुत्रोना कल्याण माटे राज्य सरकार हमेशा कटिबद्ध रही छे एवो मत पण व्यक्त करायो हतो। सौप्रथम तो गरबा गुजराती अने देशना प्रधानमंत्री आदरणीय नरेन्द्र भाई मोदी साहेबना 70मा जन्मदिवसे अने योगान योग सात पगला खेडूत कल्याणना एना आ बीजा तबक्कानो अहींया केशोद खाते कार्यक्रम हतो। जे कार्यक्रम में देशी गाय आधारित कृषि अने प्राकृतिक खेती में जीवामृत आ बने योजना शुभारंभ आज अँ थे। अँना वहीवटतंत्र द्वारा खूब सुंदर रीते कार्यक्रम आयोजन थे। प्रगतिकारक सौ खेडूतोए आ कृषि जे है यनी अंदर आमूल परिवर्तन माटेनी एक पोते पहल करी है। एना माटे एमने सौने शुभेच्छा पाठवीए छीए अने देशना गौरवंता प्रधानमंत्री नरेन्द्र भाई ने पण आपणे सौ शुभेच्छा पाठवीए छीए। साथे राज्यना संवेदनशील मुख्यमंत्रीए वावणीथी लईने वेचाण सुधी खेडूतोनी साथे ए विषय साथे सात पगला खेडूत कल्याणना एना आ बीजा तबक्कानो आजनो आ कार्यक्रम खूब यशस्वी कार्यक्रम रह्यो छे त्यारे आप सौने खूब खूब शुभेच्छा। वनराज चौहान साथे अशोक बारोट एनएस गुजरात न्यूज जूनागढ़। समाचारमां आगळ वात करवामां आवी तो भावनगर विजयनगरमां रिटायर्ड DYSPના पुत्र पृथ्वीराज सिंहे पत्नी बीनाबेन बा अने पुत्री साथे आपघात कर्यो हतो। पोलीसे काफलो घटनास्थळे दौड़ी जई तमामना मृतदेह PM माटे होस्पिटल खसेड़ी वधु तपास हाथ धरी छे। भावनगर शहेरना विजयराजनगर विस्तारमां सामूहिक आपघातनो बनाव बन्यो छे। रिटायर्ड DYSP नरेन्द्र जाडेजाना पुत्र पृथ्वीराज जाडेजाए पत्नी बीनाबा अने बे दीकरीओ नंदनीबा अने यशवीबा साथे सामूहिक आपघात कर्यो छे। रिवॉल्वरमांथी तमामे फायरिंग करी जिंदगी टूंकावी लीधानुं जाणवा मळ्युं छे। ઘટનાને પગલે પોલીસ કાફલો દોડી ગયો છે અને વધુ તપાસ હાથ ધરી છે। જો કે એક જ રિવોલ્વરમાંથી પરિવારના ચાર સભ્યો કેવી રીતે એકસાથે ફાયરિંગ કરી આત્મહત્યા કરી શકે તે મૂંઝવાતો સવાલ પોલીસમાં ઉઠ્યો છે। એક જ રિવોલ્વરમાંથી એક જ પરિવારના ચાર સભ્યો ફાયરિંગ કરી આપઘાત કેવી રીતે કરી શકે છે તે સવાલો ઉઠ્યા છે। कोई एक व्यक्तिए पहला त्रण व्यक्ति पर फायरिंग करी होय अने पछी पोते फायरिंग करी आपघात कर्यानी पण चर्चा लोकोमां थई रही छे। आ मुद्दाए पोलीसने मूंझवणमां मूकी छे कि पोलीसे हाल आ दिशामां तपास हाथ धरी छे। DYSP सफिन हसने जणाव्युं हतुं कि पृथ्वीराजसिंह पहला पोताना पालतू श्वानने गोळी मारी हती, बादमां पोतानी पत्नी अने बे दीकरी साथे मळी गोळी मार्यानुं प्राथमिक तपासमां बहार आव्युं छे। ब्यूरो रिपोर्ट NS गुजरात न्यूज भावनगर। समाचारना અંતમાં વાત કરવામાં આવે તો હળવદ કોર્ટના મેઇન ગેટ પર બનેલો બનાવ આજે સમગ્ર પંથકમાં ચકચાર મચાવ્યો છે। હળવદમાં પ્રેમ લગ્ન કરનાર યુવતીને લઈ જવા માટે પરિવારજનોએ પોલીસની જ આંખમાં મરચું છાંટ્યું હતું। ગેરકાયદેસર મંડળી રચી બળજબરીપૂર્વક અપહરણ કરનાર 10 આરોપીમાંથી 7ની ધરપકડ કરાઈ છે, ત્યારે 3 આરોપીની ધરપકડ કરવા PIના માર્ગદર્શન નીચે ચક્રો ગતિમાન કરવામાં આવ્યો છે। હળવદમાં બુધવાર બપોરે કોર્ટમાં અચરજ પામે તેવી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના ખીરાડી ગામની પરિણીતા ગોપિકા હાર્દિક બાવરા દ્વારા તેના જ પરિવારના કુલ 10 લોકો સામે પરિવારજનોથી ડર હોવાની હળવદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં ઉપરોક્ત 7ની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે 3ને પકડવા માટે ચક્રો ગતિમાન કરાયો છે। આ યુવતી ગોપિકા બીજા સમાજના યુવક સાથે પ્રેમ લગ્ન કર્યા બાદ સીધા કોર્ટમાં જ હાજર થવા અરજી કરી હતી અને પરિવારજનોને પણ હાજર રહેવા કોર્ટ દ્વારા સમન્સ આવતા આજે તે હળવદ કોર્ટની મુદતમાં હાજરી આપવા આવી હતી,
ત્યારે તેના પરિવારજનો દ્વારા ગેરકાયદેસર રીતે મંડળી રચી પોલીસકર્મીઓની આંખમાં મરચું છાંટી યુવતીનું બરજબરીપૂર્વક અપહરણનો પ્રયાસ કર્યો હતો, જો કે આ પ્રયત્ન નિષ્ફળ રહ્યો હતો. આ બનાવમાં હળવદ પોલીસે યુવતીના પરિવારજનો વિરુદ્ધ યુવતીનું બળજબરીપૂર્વક અપહરણની કોશિશ, પોલીસકર્મીઓ પર મરચું છાંટવું, પરિણીતાના ગળામાં પહેરેલું મંગળસૂત્ર, અંદાજિત કિંમત રૂપિયા 40,000ની લૂંટ જેવી કલમો હેઠળ ગુનો નોંધીને હળવદ પોલીસ દ્વારા તમામ આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હળવદ કોર્ટના મેઇન ગેટ પાસે પોલીસની આંખમાં મરચું છાંટવાના બનાવથી સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. મયુર રાવલ, એનએસ ગુજરાત ન્યૂઝ, હળવદ. જૂનાગઢ સિવિલની લોલમ લોલને સુધારવા અને પ્રજાને વધુ સુવિધા મળી રહે તે હેતુથી જૂનાગઢ કલેક્ટર અને ડીટીઓએ સિવિલની મુલાકાત લીધી હતી. જૂનાગઢમાં દિવસે ને દિવસે કોરોનાનો કહેર વધતો જાય છે ત્યારે જૂનાગઢનું સિવિલ તંત્ર ઘોર નિંદ્રામાં હતું. દર્દીઓના સગા દ્વારા ઘણા સમયથી ફરિયાદ કરવામાં આવી હતી અને કોરોના વોર્ડમાં પણ દર્દીઓને પડતી હાલાકીના વિડીયો વાયરલ થતા આવ્યા છે. થોડા સમય પહેલા જ કોરોનાને દર્દીની લાશ બાથરૂમમાં કલાકો સુધી રઝળતી જોવા મળી હતી, ત્યારે આ બધી બાબતોને ધ્યાનમાં લઈને જિલ્લાના કલેક્ટર પારધી તથા ડીટીઓ ચૌધરી ખુદ આજે સિવિલના અધિકારીઓની સાથે રાખી સિવિલની વાસ્તવિકતાનું વાતાવરણ નજરે જોવા જૂનાગઢ સિવિલે પહોંચ્યા હતા. જૂનાગઢ કલેક્ટર તેમજ ડીટીઓ દ્વારા દર્દીઓના સગાઓની રૂબરૂ મુલાકાત લઈ તેઓની સમસ્યાઓ સાંભળી જવાબદાર સિવિલ અધિકારીઓને તાત્કાલિક ધોરણે આ પ્રશ્નોના નિકાલ કરવા માટેની સૂચનાઓ આપી હતી. કોરોનાના દર્દીઓને કોઈ પણ ઓળે હાલાકી ભોગવવી પડે છે તે ભોગવવી ન પડે તે હેતુથી કોરોના હેલ્પલાઇનના ભાગરૂપે કોરોનાના પોઝિટિવ આવેલા હોય અને જેમની સારવાર સિવિલમાં ચાલતી હોય તેવા દર્દીઓના સગા દર્દીની પૂછપરછ કરી તે વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી પણ વ્યવસ્થા કરાઈ છે. અને જે મીડિયામાં જે પણ એલિગેશન વગેરે ચાલતા હતા એની તપાસ પણ હાથ ધરી છે. એટલે જે ડેથના આંકડાઓવાળી વાત હતી તે બધી એ બિલકુલ નિરાધાર વાતો છે. એ આખા હોસ્પિટલના જે બધા ફિગરો છે એ ટાઈપના ફિગર છે, હજુ કોઈ વસ્તુ નથી. છતાં અમે અહીંયા સ્ટેશન છે અને સમગ્ર જે સિવિલ હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનની કામગીરી છે એનું મોનિટરિંગ અમે અહીંયા કરી રહ્યા છીએ. અને જેટલા પણ દર્દીઓની સારી સારવાર માટે જે પણ વસ્તુ કરવી પડે ગુજરાત ગવર્મેન્ટ એના માટે કટિબદ્ધ છે. અને માનનીય સીએમ સાહેબના માર્ગદર્શન હેઠળ જિલ્લાનું વહીવટીતંત્ર પણ જે છે કોરોના અને બાકી પણ અન્ય બીમારીઓ અત્યારે સિવિલ હોસ્પિટલ એડમિશન છે સાત ટેકર આપવા માટે રહ્યા છે. અને જે પણ અમારાથી બની શકશે એ કરવા માટે તંત્ર અમે વનરાજ ચૌહાણ સાથે અશોક બારોટ, એનએસ ગુજરાત ન્યૂઝ, જૂનાગઢ. સમાચારમાં આગળ વાત કરીએ તો મહિલાઓને સ્વરોજગારી આપવા સાથે આત્મનિર્ભર બનાવવા મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના શરૂ કરાઈ છે. આ યોજનાનું આજરોજ મુખ્યમંત્રી દ્વારા ઈ લોન્ચિંગ હળવદ તાલુકા પંચાયત કચેરી ખાતે કરવામાં આવ્યું હતું. મોરબી જિલ્લામાં ઈ લોન્ચિંગ સમારંભ હળવદ તાલુકા પંચાયત ખાતે યોજાયો હતો. આ ઈ લોન્ચિંગ કાર્યક્રમમાં મોરબી જિલ્લા કલેક્ટર જેબી પટેલ, ધારાસભ્ય નિયામક ડીડી જાડેજા, હળવદ તાલુકા પંચાયતના પ્રમુખ ધર્મેન્દ્ર સિજાલા, પાલિકાના પ્રમુખ રમેશ પટેલ, તાલુકા વિકાસ અધિકારી અમિત રાવલ, ચીફ ઓફિસર સાગર રાડિયા તેમજ અન્ય અધિકારીઓ, પદાધિકારીઓ અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. મયુર રાવલ, એનએસ ગુજરાત ન્યૂઝ, હળવદ. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો 70મો જન્મદિવસ છે ત્યારે બારડોલીના બાબેન ખાતે ભારત માતા અને સ્વામી વિવેકાનંદની પ્રતિમા મૂકવામાં આવી હતી. કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારના હસ્તે સ્થાપન પણ કરાયું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આજના 70મા જન્મદિવસ નિમિત્તે દેશભરમાં વિવિધ પ્રકારની ઉજવણી કરવામાં આવી છે ત્યારે આજે સુરત જિલ્લામાં ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. જિલ્લાના સ્વર્ણિયમ ગામ બાબેન ખાતે યુવા બોર્ડ દ્વારા ભારત માતા અને સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા ભેટ આપવામાં આવી હતી, જેને કેબિનેટ મંત્રી અને બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે પૂજા અર્ચના સાથે મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું હતું. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા દેશના વડાપ્રધાન, વૈશ્વિક નેતા, જેમનો આજે 70મો જન્મદિવસ છે અને એ જન્મદિવસ નિમિત્તે
માનનીય નરેન્દ્ર મોદી સાહેબના 70મા જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા ભારત માતા તેમજ સ્વામી વિવેકાનંદજીની મૂર્તિનું અહીં પ્રસ્થાપન કરવામાં આવ્યું છે અને બાબેન ખાતે એમની પૂજા અર્ચના કરી મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે અને સાથે સાથે સ્વામી વિવેકાનંદ વિચાર કેન્દ્રનું પણ આજે અહીં આ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા અમારા બાબેન ગામને સપ્રેમ ભેટ ધરવામાં આવ્યું છે. આજે જોગાનું જોગ નરેન્દ્ર મોદી સાહેબના હસ્તે જે સરદાર સરોવર યોજના પૂર્ણ થઈ હતી એ પણ એની પૂર્ણ સપાટીએ છે ત્યારે અમે સૌ ગુજરાતવાસીઓ, ભારતવાસીઓ અને તમામ પ્રજાજનો અમે આપણા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આજે જન્મદિવસની પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ. જે સ્વામી વિવેકાનંદ ગુજરાત ભારતીય યુવા બોર્ડ સુરત જિલ્લા સંયોજક, આજે કુલ મળીને સુરત જિલ્લાની 3 તાલુકા કેન્દ્ર ઉપર ભારત માતા અને સ્વામી વિવેકાનંદજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. બાબેન ગામની અંદર જે સ્થાપના કરવામાં આવી છે ઈશ્વર પરમાર, શ્રી કેબિનેટ મંત્રી છે આપણા, એમના દ્વારા કરવામાં આવી છે. વીડી ઝાલાવાડિયા સાહેબ જે કામરેજ તાલુકાના MLA છે એમના દ્વારા ઉંબેડ ગામે જે આપણે સ્થાપના કરી છે એ કરવામાં આવી છે. અને માંગરોલમાં ગણપત વસાવા, શ્રી કેબિનેટ મંત્રી છે આપણા, જે માંગરોલ ગાયત્રી પરિવારનું મંદિર છે ત્યાં સ્થાપના કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ દ્વારા આજે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં બાબેન સાથે કામરેજ તાલુકાના ઉભેડ ગામે કામરેજ ધારાસભ્ય વિડી ઝાલા, માંગરોળ ખાતે કેબિનેટ મંત્રી ગણપત વસાવાના હસ્તે ભારત માતા અને સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા મૂકવામાં આવી હતી. ધર્મેશ કંસારા, NS ગુજરાત ન્યૂઝ, બારડોલી. તો હાલના સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો NS ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.